वसुदेव वसुतं देवं कंसचाणूरमर्दनं देवकी परमानंदं कृष्णं वंदे जगद्गुरुं कृष्णं वंदे जगद्गुरुं। तो मित्रों स्वागत छे आपनु आपणी YouTube चैनल भक्ति कीर्तन संग्रह में। मित्रों आजना आ वीडियो में अपने भगवान श्री कृष्ण अने अर्जुन वच्चे नो संवाद सांभळवाना छे कि जयरे भगवान श्री कृष्ण अर्जुन ने गीताजीनु ज्ञान आपी रह्या हता। कहेवाय छे आ संवाद जे कोई सांभळे छे ते जीवनो फरी गर्भवास थतो नथी, तेने गर्भयातना भोगवी पड़ती नथी, एटले के 84 लाख योनिमांथी तेने मुक्ति मळी जाय छे अने तेने मोक्ष मळी जाय छे। तो मित्रों वीडियो पसंद आए तो वीडियो ने एक लाइक जरूर थी करजो, अपना मित्रों ने पण आ वीडियो मोकलजो कि जेथी करीने आजना दिवस में ते लोको पण भगवान श्री कृष्ण अने अर्जुननो आ संवाद सांभळे अने ते लोकोने पण तेनुं पुण्यफल मळे। तो आवो हवे आपणे सांभळीए भगवान श्री कृष्ण अने अर्जुननो आ संवादनी कथा। अर्जुन भगवान श्री कृष्ण ने पूछे छे कि हे मधुसूदन, हे पूर्ण परमेश्वर, जे प्राणी गर्भवास में आवे छे ते कया दोष के अपराध ने कारणे आवे छे? हे प्रभु, जारे आ जीव जन्म ले छे त्यारे वृद्धावस्था में तेने अनेक रोग थाय छे अने पछी ते मृत्यु पामे छे। हे स्वामी, एवं ते कयु कर्म छे कि जेनाथी कोईपण प्राणी जन्म मरण रहित थई जाए? अर्जुननो आ प्रश्न सांभळी भगवान श्री कृष्ण कहे छे कि हे अर्जुन, ए मनुष्य मूर्ख छे कि जे संसार साथे प्रीति करे छे, तेनो मोह राखे छे, पोतानुं मृत्यु नजीक आव्यु होय छतां पण ते धन संपत्तिनी लालच राखे छे अने दरेक वस्तुनो मोह राखे छे। जे लोकोनी इच्छा क्यारे संतोषाती नथी अने आठे प्रहर एटले कि आखो दिवस मायाने ज मागतो रहे छे, धन संपत्तिमां ज तेनो जीव चोटियो रहे छे, तो ते जीवनो वारंवार जन्म थाय छे अने तेने वारंवार गर्भ पीड़ा भोगवी पड़े छे। अर्जुन फरीथी भगवान श्री कृष्ण ने पूछे छे कि हे प्रभु, ए कयु पाप छे कि जेने कारणे स्त्रीनुं मृत्यु थई जाय छे? ए कयु पाप छे कि जेने कारणे पुत्रनुं मृत्यु थई जाय छे? अने ए कयु पाप छे कि जेने कारणे जीव नपुंसक होय छे? अर्जुननो आ प्रश्न सांभळी तेने उत्तर देता भगवान श्री कृष्ण कहे छे, हे अर्जुन, जे मनुष्य कोई पासेथी कर्ज ले छे पण फरी पाछू तेने आपतो नथी, आ पापने कारणे तेनी स्त्री मृत्यु पामे छे। जे मनुष्य कोई बीजानी अमानतने पोतानी पासे राखी पचावी पाड़े छे तेनो पुत्र मरी जाय छे। जे मनुष्य कोईने कार्य करवानुं वचन आपे छे अने समय आवे ते वचनने पूर्ण करतो नथी, एटले के तेणे कहेलू कार्य पूरू करतो नथी, तेवा पापने कारणे ते मनुष्य नपुंसक बने छे कि जेने बहु ज मोटू पाप कहेवाय छे। अर्जुन भगवान ने फरी पूछे छे, प्रभु, कया पापने कारणे मनुष्य सदाने माटे रोगी रहे छे? कया पापने कारणे गधेड़ानो जन्म थाय छे, स्त्रीनो जन्म तथा टटूनो जन्म सा कारणे थाय छे, अने बिलाड़ीनो जन्म कया पापने कारणे थाय छे? भगवान अर्जुन ने आ प्रश्ननो उत्तर आपता कहे छे, हे पार्थ, जे मनुष्य कन्यादान करे छे अने तेना बदलामां तेनुं मूल्य ले छे, धन ले छे, ते दोषी कहेवाय छे अने आवो मनुष्य सदाने माटे रोगी रहे छे। जे मनुष्य विषय विकार माटे मदिरापान करे छे ते तटુનો જન્મ પામે છે। જે સ્ત્રીઓ રસોઈ બનાવીને પોતે પહેલા ભોજન કરી લે છે, એટલે કે પરમેશ્વરને અર્ધ્ય દાન ભોગ અર્પિત કરતા પહેલા જમી લે છે, તે બિલાડીનો જન્મ પામે છે। અને જે મનુષ્ય પોતાની એઠી થયેલી કે પોતાની વપરાયેલી વસ્તુનો દાન કરે છે તે મનુષ્ય સ્ત્રીનો જન્મ લે છે અને આવી સ્ત્રીઓ ગુલામ હોય છે। આ સાંભળી અર્જુને ફરી ભગવાનને પૂછ્યું, તો હે પ્રાણનાથ, જે મનુષ્યને આપે સુવર્ણ આપ્યું છે તેને ક્યું પુણ્ય કર્યું હશે? અને કેટલાક મનુષ્યને તમે હાથી, ઘોડા, રથ એવું દીધું છે તો તેને કયું પુણ્ય કર્યું હશે? આ ઉપરાંત જે પુરુષો રૂપ સંપૂર્ણ સુંદર દેહધારી હોય છે તો તેને કયું પુણ્ય કર્યું હશે?
કોઈ કોઈના ઘરમાં ધન સંપત્તિ હોય છે, કોઈ વિદ્યાવાન હોય છે, તો તે લોકોએ વળી કયું પુણ્ય કર્યું હશે? ભગવાન તેને ઉત્તર આપતા કહે છે, હે અર્જુન, જે લોકોએ સુવર્ણ દાન કર્યું હોય તે મનુષ્યને હાથી, ઘોડા, રથ, વાહન મળે છે. જે પરમેશ્વર નિમિત્તે કન્યાદાન કરે છે, એટલે કે શાસ્ત્રોમાં કન્યાદાનની જે વ્યાખ્યા કહેવામાં આવેલી છે તે રીતે કન્યાદાન કરે છે, તો આવો મનુષ્ય પુરુષનો જન્મ લે છે. જે મનુષ્ય અન્નદાન કરે છે તે લોકોનું સ્વરૂપ એટલે કે તેનો દેખાવ અતિ સુંદર હોય છે. જે મનુષ્યે વિદ્યાદાન કર્યું હોય છે તે મનુષ્ય વિદ્યાવાન હોય છે, અને જે લોકોએ સંતોની સેવા કરી હોય તેવા મનુષ્ય પુત્રવાળા હોય છે. અર્જુન ફરી ભગવાનને પૂછે છે કે હે નારાયણ સ્વરૂપ, આ રાજપાટ કયો ધર્મ કરવાથી મળે છે? વિદ્યા કયો ધર્મ કરવાથી પ્રાપ્ત થાય છે? જે મનુષ્યને અચાનક જ ધનની પ્રાપ્તિ થઈ જાય છે અને એ પણ કોઈ પણ મહેનત વગર, તો તેની પાછળ કયું કારણ હોઈ શકે છે? ભગવાન શ્રી કૃષ્ણ તેને ઉત્તર આપતા કહે છે, જે પ્રાણી કાશીમાં નિષ્કામ ભક્તિ કરતો કરતો દેહનો ત્યાગ કરે છે એવો મનુષ્ય રાજા બને છે અને તેને રાજપાટ મળે છે. જે મનુષ્ય ગુરુની સેવા કરે છે તે વિદ્યાવાન બને છે. જે મનુષ્યે ગુપ્ત દાન કર્યું હોય તે મનુષ્યને અચાનક જ ધન પ્રાપ્તિ થાય છે, અને જે મનુષ્યે ઈશ્વરનું કાર્ય તથા બીજાનું કાર્ય સારી રીતે કર્યું હોય, પોતાના ધર્મનું પાલન કર્યું હોય, તેવો મનુષ્ય રોગરહિત થાય છે. અર્જુન ફરી ભગવાનને પૂછે છે કે હે પ્રભુ, કયા જીવ પાપ કરવા માટે પ્રેરાય છે અને કયા પાપથી જીવ મૂંગો થાય છે, તેમજ કયા પાપથી પુષ્ટ રોગી થાય છે? જે મનુષ્યના શરીરમાં લોહી વિકાર હોય છે તેને કયું પાપ કર્યું હશે? કોઈને વાયુ વિકાર હોય છે, કોઈને અંધાપો હોય છે, કોઈ વળી અપંગ હોય છે, તો તે કયા પાપને કારણે આવા હોય છે? વળી ઘણી સ્ત્રીઓ બાળ વિધવા પણ હોય છે, તો તેની પાછળ કયું કારણ હોઈ શકે છે? ભગવાન શ્રી કૃષ્ણ તેને ઉત્તર આપતા કહે છે, હે પાર્થ, જે મનુષ્ય નીચ કુળની સ્ત્રી સાથે સંગ કરે છે તે પાપને અમલમાં મૂકનારો છે. જે ગુરુ પાસે વિદ્યા પ્રાપ્ત કરી લે છે અને પછી તે એ ગુરુને અવગણે છે તે મૂંગો બને છે. જે મનુષ્ય ગાયની હત્યા કરી હોય તે મનુષ્ય પુષ્ઠરોગી, રક્તપિત્ત વાળો થાય છે. જે વ્યક્તિ હંમેશા ક્રોધવાન રહે છે તે રક્તવિકાર વાળો બને છે. જે મનુષ્ય મલિન રહે છે એટલે કે મેલો રહે છે, નિત્ય સ્નાન કરતો નથી, તેનું ચરિત્ર મેલું હોય, તેનું મન મેલું હોય, તે મનુષ્ય સદા દરિદ્ર રહે છે. જે મનુષ્ય કુકર્મી બ્રાહ્મણને દાન આપે છે તે મનુષ્યના શરીરમાં વાયુનો પ્રકોપ હોય છે. જે પારકી સ્ત્રીને નગ્ન જુએ, ગુરુપત્ની પર કુદૃષ્ટિ કરે તેવા મનુષ્ય આંધળા બને છે. જેને ગુરુ અથવા બ્રાહ્મણને લાત મારી હોય તેવા મનુષ્ય અપંગ અથવા લંગડા હોય છે. અને જે સ્ત્રી પોતાના પુરુષને છોડીને પારકા પુરુષ સાથે રહે છે તે સ્ત્રી બાળ વિધવા બને છે. અર્જુન ફરી ભગવાનને પૂછે છે કે હે જગદગુરુ, આપે મને ઘણું જ્ઞાન આપ્યું, હવે મારા એક છેલ્લો પ્રશ્ન છે, તેનો આપ ઉત્તર આપો કે ગુરુ દીક્ષા કોને કહેવાય, ગુરુ દીક્ષા શું હોય? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને તેનો ઉત્તર આપતા કહે છે કે ધન્ય છે એનો જન્મ કે જેને આવો પ્રશ્ન પૂછ્યો છે, ધન્ય છે એ માતા પિતા કે જેને આવા પુત્રને જન્મ આપ્યો છે. ગુરુ દીક્ષામાં બે શબ્દ છે, હરિ ઓમ, આ અક્ષરને ગુરુ કહેવાય છે. આ ચારેય વર્ણોએ અપનાવવા શ્રેષ્ઠ છે. હે અર્જુન, જે મનુષ્ય ગુરુની સેવા કરે છે તેની ઉપર હું હંમેશા પ્રસન્ન રહું છું. અને એમ પણ આપણા કબીરે ગાયું છે ને કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. એટલે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અને ગુરુ એ બંને સાથે ઊભા હોય ત્યારે સૌ પ્રથમ આપણા ગુરુને પગે લાગવું જોઈએ અને ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણને પગે લાગવાનું કહ્યું છે. અને જે વ્યક્તિ આવી રીતે ગુરુને માન આપે છે, તેને પ્રસન્ન રાખે છે, તેની સેવા કરે છે, તે 84 લાખ યોનિઓમાંથી છૂટી જાય છે.
જન્મ મરણથી રહિત થઈ જાય છે અને જે મનુષ્ય ગુરુની સેવા નથી કરતો તે મનુષ્ય સદા 3 કરોડ વર્ષ નરકમાં ભોગવે છે. જે મનુષ્ય ગુરુની સેવા કરે છે તે મનુષ્યને કેટલાય અશ્વમેઘ યજ્ઞનું ફળ મળી જાય છે. ગુરુની સેવા એ જ મારી સેવા છે. હે અર્જુન, મારો અને તારો આ સંવાદ જે પ્રાણી વાંચશે સાંભળશે તે ગર્ભના દુઃખથી રહિત થઈ જશે અને તેને વૈકુંઠ તેમજ ગોલોકની પ્રાપ્તિ થશે. અને આ કારણે જ આ પાઠનું નામ ગર્ભગીતા રાખવામાં આવ્યું છે કે જે શ્રી કૃષ્ણ ભગવાનના શ્રીમુખેથી આ ગર્ભગીતાનો પાઠ અર્જુને સાંભળ્યો અને આપણે સૌ લોકોએ પણ સાંભળ્યો. ઇતિ શ્રી ગર્ભગીતા સંપૂર્ણમ. તો બોલ કૃષ્ણ ભગવાન કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં કૃષ્ણ અર્જુન સંવાદનો પાઠ સાંભળ્યો કે જેને ગર્ભગીતા કહેવાય છે, જે માત્ર સાંભળવાથી મનુષ્ય 84 લાખ યોનિઓમાંથી મુક્ત થઈ ભગવાન શ્રી કૃષ્ણના પરમધામ એવા ગોલોકની પ્રાપ્તિ કરે છે. જે મનુષ્ય નિત્ય આ ગર્ભગીતા સાંભળે છે, પાઠ કરે છે, તેના પર ભગવાન શ્રી કૃષ્ણ અત્યંત પ્રસન્ન રહે છે અને તે મોક્ષનો અધિકારી બને છે. તેને ગર્ભમાં ફરી પાછું આવવું પડતું નથી અને જન્મ મરણના ચક્રથી મુક્ત થઈ જાય છે. તો આશા છે કે આપ સૌ લોકોના વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને એક લાઇક કરી આપના મિત્રો સાથે પણ શેર કરજો કે જેથી કરીને આજના દિવસે તે લોકો પણ આ પાઠ સાંભળે, તે લોકો પણ મોક્ષના અધિકારી બને અને તે લોકોને પણ પુણ્યફળ મળે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.